બારમા ધોરણમાં આપણે છેલ્લે જોઈ ગયા હતા ડાયરેક્ટ એન્ડ ઇનડાયરેક્ટ સ્પીચની અંદર, ખાસ કરીને સાદા વાક્યની રચના. તો વિડિયો નંબર 1 ની અંદર ડાયરેક્ટ અને ઇનડાયરેક્ટ સ્પીચનો ઇન્ટ્રોડક્શન આપ્યો. તેમાં ડાયરેક્ટ સ્પીચમાં કયા કયા કોમ્પોનન્ટ આવે છે અને ડાયરેક્ટ સ્પીચમાં રિપોર્ટેડ વર્કમાં કઈ કઈ રીતે ફેરફાર થતા જોવા મળે છે એ આપણે જોયું કે રિપોર્ટેડ વર્કની અંદર આટલા આટલા તમે ફેરફાર કરી શકો છો. પોઈન્ટ 2 એમાં આપણે સાદા વાક્યની રચના જોઈ કે સેડ ટુ હોય તો સાદા વાક્યમાં ટોલ્ડ અને એન્ડ એડેડ ધેટ કરવામાં આવે છે. પછી પ્રશ્નાર્થ વાક્ય હોય તો પ્રશ્નાર્થ વાક્યની અંદર આપણે જોઈ ગયા હતા કે પ્રશ્નાર્થ વાક્યની અંદર આસ્ક્ડ, ઇન્ટ્રોગેટેડ કે સાથે સાથે ઇન્ક્વાયર્ડ કરવામાં આવે છે. ઉદ્ગાર વાક્ય હોય તો એક્સક્લેમ્ડ ટુ કરવામાં આવે છે. પછી ઓર્ડર એટલે કે ઇમ્પરેટિવ સેન્ટેન્સ, આજ્ઞાર્થ વાક્ય હોય તો ઓર્ડર્ડ, કમાન્ડેડ, એડવાઇઝ, રિક્વેસ્ટેડ એ કરવામાં આવે છે. તો આ બધી વસ્તુ આપણે એનું લિસ્ટ ડાયરેક્ટ ઇનડાયરેક્ટ વિડિયો નંબર 1 માં, ડાયરેક્ટ ઇનડાયરેક્ટ વિડિયો નંબર 3 માં, વિડિયો નંબર 2 ની અંદર ડાયરેક્ટ સ્પીચમાંથી ઇનડાયરેક્ટ સ્પીચમાં રૂપાંતર કરીએ ત્યારે રિપોર્ટિંગ સ્પીચમાં 3 પ્રકારના ફેરફાર થાય છે. એક સર્વનામ, બીજું ક્રિયાપદ અને ત્રીજું સમય અને સ્થળ. તેમાં સર્વનામના ફેરફાર અને સર્વનામના ફેરફારનું કોષ્ટક તમે સમજાવ્યું. એના પછીના વિડીયોની અંદર એ સર્વનામમાં થતા ફેરફારમાં આપણે ઉદાહરણો જોયા. એના પછીના વિડીયોની અંદર કાળ અને ક્રિયાપદના ફેરફાર જોયા. કાળ અને ક્રિયાપદના ફેરફારો જોયા પછી કાળ અને ક્રિયાપદના ફેરફારોના ઉદાહરણો આપણે જોયા. એનો પછીનો નેક્સ્ટ વિડીયોમાં પછી સમય અને સ્થળમાં થતો ફેરફાર જોયો અને પછી સમય અને સ્થળમાં થતા ફેરફારના ઉદાહરણો આપણે જોયા. આટલા વિડીયો આપણે અત્યાર સુધીમાં તૈયાર કર્યા છે. આજે આપણે ઇન્ટરોગેટિવ સેન્ટેન્સ એટલે કે પ્રશ્નાર્થ વાક્યનો ડાયરેક્ટ સ્પીચ અને ઇનડાયરેક્ટ સ્પીચ જોયું કે વાક્ય જ્યારે પ્રશ્નાર્થ હોય તો ડાયરેક્ટમાંથી ઇનડાયરેક્ટ સ્પીચમાં રૂપાંતર કરવું હોય તો શું કરવું જોઈએ. તો ઇન્ટરોગેટિવ સેન્ટેન્સ જેમાં આપણે જોઈએ પ્રશ્નાર્થ વાક્ય, ઇન્ટરોગેટિવ સેન્ટેન્સ જેને આપણે એમ કહી શકીએ પ્રશ્નાર્થ વાક્ય. પ્રશ્નાર્થ વાક્ય વિદ્યાર્થી મિત્રો એને કહેવાય કે જેમાં જેનો ઉપયોગ તમે સામેવાળી વ્યક્તિને પ્રશ્ન પૂછવામાં કરી શકો. કોઈ પણ જાતનો જ્યારે સામેવાળી વ્યક્તિને પ્રશ્ન પૂછવો હોય ત્યારે આવા પ્રકારના ઇન્ટરોગેટિવ સેન્ટેન્સનો ઉપયોગ કરવામાં આવે. પ્રશ્નાર્થ વાક્ય જેમાં સામેવાળી વ્યક્તિને તમે એક પ્રકારનો પ્રશ્ન પૂછો છો અને પ્રશ્ન પૂછો છો એ રીતે એનો ઉપયોગ જે છે તે કરવામાં આવતો હોય છે. હવે પ્રશ્નાર્થ વાક્યને બે વિભાગમાં વહેંચી શકાય છે. એક WH ક્વેશ્ચનની મદદથી પ્રશ્ન કેમ પૂછાય, જેમાં વેન, વાય, વોટ, હાવ એ બધું આપે WH ક્વેશ્ચન. અને બીજા નંબરે નોન WH ક્વેશ્ચન જેમાં ડૂ, ડઝ, ડીડ, એમ ઇઝ, આર, વોઝ, વેર, હેવ, હેઝ, હેડ થી પ્રશ્ન પૂછવામાં આવતો હોય છે. તો પ્રશ્નાર્થ વાક્યની અંદર બે પ્રકાર પડે છે. જો વિદ્યાર્થી મિત્રો એક WH ક્વેશ્ચનથી પ્રશ્ન પૂછવામાં આવે અને બંને પ્રકારના હું તમને સૌ પ્રથમ ઉદાહરણ આપીશ અને
હજી હું તમારી સમક્ષ રજૂ કરીશ. એક WH ક્વેશ્ચન બી પ્રશ્ન પૂછવામાં આવે અને બીજા નંબરે નોન WH ક્વેશ્ચન. નોન WH ક્વેશ્ચન એક WH ક્વેશ્ચન બી પ્રશ્ન પૂછશે અને બીજા નંબરે નોન WH ક્વેશ્ચન બી પ્રશ્ન પૂછવામાં આવે છે. આ એક બાબત બરાબર યાદ કે જ્યારે સામેવાળે વ્યક્તિને પ્રશ્ન પૂછો, જ્યારે પ્રશ્ન પૂછો તમારું નામ શું છે, તો વોટ ઇઝ યોર નેમ, તમે અહીં કેવી રીતે આવો છો, હાઉ ડુ યુ કમ હિયર, તમે શું કામ આટલું બધું કામ કરો છો, વાય ડુ યુ વર્ક સો હાર્ડ અથવા તો સો મચ. તો આજે મેં તમને પ્રશ્ન કર્યા, આ પ્રશ્ન કર્યા WH ક્વેશ્ચન, હું તમને કહું શું તમારા માટે આ કામ પૂરું કરવું શક્ય છે, વિલ યુ બી એબલ ટુ ડુ ધીસ વર્ક, વિલ ઇટ બી પોસિબલ ફોર યુ ટુ કમ્પ્લીટ ધીસ ટાસ્ક ઓર ટુ કમ્પ્લીટ ધીસ વર્ક, સમજાય છે. તો આવી રીતે જ્યારે સામેવાળી વ્યક્તિને પ્રશ્ન પૂછવો હોય ત્યારે આ રચનાનો ઉપયોગ કરવામાં આવે છે. અહીંયા આપણે લખશું કે અને આ રચનામાં જ્યારે પ્રશ્ન પૂછવો હોય તો એ રચના બે રીતે બને છે. એક WH ક્વેશ્ચનની મદદથી બને છે અને બીજા નંબરે આપણે જોઈએ વિદ્યાર્થી મિત્રો તો નોન WH ક્વેશ્ચન. આપણે આજે ડાયરેક્ટ ઇનડાયરેક્ટ માં WH ક્વેશ્ચન ની મદદથી અને નોન WH ક્વેશ્ચન ની મદદથી કઈ રીતે ડાયરેક્ટ ઇનડાયરેક્ટ એ બંનેનું ઉદાહરણ અહીંયા જોશું. અને અહીંયા જે સિસ્ટમ થી હું કરું છું એ સિસ્ટમ તમારી સમક્ષ હું લખવા જઈ રહ્યો છું કે જેથી કરી હું એવું ઈચ્છું છું અને નેક્સ્ટ વિડીયો હું ડાયરેક્ટ ઇનડાયરેક્ટ WH ક્વેશ્ચન તેમજ નોન WH ક્વેશ્ચન ઉદાહરણો સાથે સમજાવીશ. તો સૌ પ્રથમ WH ક્વેશ્ચન લખું છું. DSP એટલે વિદ્યાર્થી મિત્રો ડાયરેક્ટ સ્પીચ. DSP એટલે બીજું કાંઈ નહીં, DSP એટલે ડાયરેક્ટ સ્પીચ. ડાયરેક્ટ સ્પીચને આપણે એમ કહેશું કે DSP. તો DSP એટલે ડાયરેક્ટ સ્પીચ. હું લખું છું કિશન સેડ ટુ કૃષ્ણ. કિશન સેડ ટુ કૃષ્ણ, જો કિશન સેડ ટુ કૃષ્ણ વેન વિલ યુ ગીવ મી મટીરિયલ. તો જો કિશન કિશન સેડ ટુ said to Krishna alpa viram inverted comma when will you give me material, when will you give me material. પ્રશ્નાર્થ ઇન્વર્ટેડ કોમા. આવું વાક્ય આપણી પાસે છે કે કિશન સેડ ટુ કૃષ્ણ વેન વિલ યુ ગિવ મી મટીરિયલ. અહીંયા જો વેન થી પ્રશ્ન પૂછ્યો અને એક બાબત વિદ્યાર્થી મિત્રો સમજી લેજો કે જ્યારે જ્યારે પ્રશ્નાર્થ વાક્ય બનાવવામાં આવે છે ત્યારે ત્યારે whenever you are asked to make interrogative question ત્યારે જે ક્રિયાપદ હોય એની હંમેશા કર્તાની પહેલા આવે. યુ વિલ ગીવ મી મટીરિયલ, તો જો વિલ યુ ગીવ મી મટીરિયલ એ પણ પ્રશ્નાર્થ પણ એ નોન ડબલ્યુ એચ ક્વેશ્ચન. પણ ક્યારે વેન કેવી રીતે, તો કે હા શું કામ, કે ભાઈ આપણે આગળ આ બધી વસ્તુ શીખી ગયા છે ફ્રેમ ધ ક્વેશ્ચન. તો
तो किशन सेड टू कृष्णा व्हेन विल यू गिव मी मटेरियल आउट एक वाक्य आपके पास है अब आज वाक्य में हमें एम क्या मान लें कि टर्न दिस सेंटेंस इनटू आईएनडीएसपी એટલે ઇનડાયરેક્ટ સ્પીચ આ વાક્યને તમે ઇનડાયરેક્ટ સ્પીચમાં ફેરવા તો આપણે અગાઉ શીખી કે સૌપ્રથમ ફેરફાર જે થાય છે તે ફેરફાર રિપોર્ટેડ વર્બમાં થાય છે તો જ્યારે જ્યારે વાક્યને પ્રશ્નાર્થ કરવો હોય એટલે કે પ્રશ્નાર્થ વાક્યનો ડાયરેક્ટ સ્પીચમાંથી ઇનડાયરેક્ટ સ્પીચમાં રૂપાંતર કરવું હોય તો સેડ નું તમારે આસ્ક્ડ માં રૂપાંતર કરી દેવાનું છે સે સેસ અને સેડ નું આસ્ક આસ્ક કે આસ્ક ઇન્ટ્રોગેટિવ અથવા તો ઇન્ક્વાયર્ડ માં કરી દેવાનું છે કેવી રીતે બીજા બધા રિપોર્ટેડ વર્બ નો ઉપયોગ કરશો એ હું તમને પેરેગ્રાફ નો જ્યારે ડાયરેક્ટ ઇનડાયરેક્ટ સ્પીચ ના નિયમ શીખવાડીશ એમાં હશે તો અહીંયા આપણે જોઈએ સૌપ્રથમ રિપોર્ટેડ વર્બ આસ્ક આસ્ક કે આસ્ક્ડ ની અંદર એ રૂપાંતર થઈ જાય છે તો અહીંયા આપણે જોઈએ અહીંયા સેડ ટુ નું હું અહીંયા આસ્ક્ડ માં રૂપાંતર કરું છું એટલે બોલર જે છે એ કિશન બોલર છે કૃષ્ણ સાંભળનાર છે સેડ ટુ નું રૂપાંતર સેમાં કરવાનું છે વિદ્યાર્થી મિત્રો બોલો મારી સાથે આસ્ક્ડ માં કરી દઉં તો किशन किशन सेड टू रूपांतर आस्क्ड में है किशन आस्क्ड कृष्ण किशन आस्क्ड कृष्ण संयोजक तरीके આવા પ્રકારની રચનામાં કોઈ દિવસ ધેટ લાગતો નથી હું અહીંયા સંયોજક તરીકે કોઈ દિવસ ધેટ મૂકી શકતો નથી ઈચ્છું તોય ન મૂકી શકું તો જ્યારે ડબલ્યુ એચ ક્વેશ્ચન હોય તો સંયોજક તરીકે હંમેશા ડબલ્યુ એચ ક્વેશ્ચન જ આવશે અને નોન ડબલ્યુ એચ ક્વેશ્ચન જે આગળના ઉદાહરણ આપણે જોશું એમાં સંયોજક તરીકે ઇફ કે વેધર આવે છે પણ આ પ્રકારની રચનાની અંદર સંયોજક તરીકે કોઈ દિવસ ધેટ આવશે નહીં એટલે કિશન આસ્ક કૃષ્ણ વેન જેમ છે તેમ મૂકી દઉં છું વેન જો વેન જે છે મેં જેમ છે તેમ મૂકી દીધું તો જ્યારે ડબલ્યુ એચ ક્વેશ્ચન હોય ત્યારે જેમ છે તેમ હવે મારી પાસે વધે છે શું જો મારી પાસે વધ્યું આટલું જ મેં વેન મૂક્યા પછી બરાબર ધ્યાન રાખજો વિદ્યાર્થી મિત્રો તમારી નજર મારા બોર્ડ ઉપર જ હોવી જોઈએ when will you give me material માં જ્યારે when મૂકી દીધું will you give me material કેટલું છે તો will you give me material ની અંદર માની લો અહીંયા when નો હોય તો મારે શું કરવું આવો સાંભળજો વિદ્યાર્થી મિત્રો આ જ વાક્યને સાદા વાક્યમાં રૂપાંતર કરો you will give me અને જે you will માની લો when જ નથી તો કિશન said to krishna you will give me material મુજબ કરો બીજો શબ્દ તો યુ વિલ ગિવ મી મટીરીયલ ટુ જપ પ્રેસ તો સીધો યુ પાસે જઈશ યુ કોના માટે પ્રાણ તો કે કૃષ્ણ માટે અને યુ જ્યારે કૃષ્ણ માટે પ્રાણ ત્યારે એનું રૂપાંતર હું અહીંયા શિમા પ્રદેશ કેમ તો કે પ્રથમ પુરુષના સર્વનામ બોલનાર પ્રમાણે બદલાય છે અને બીજા પુરુષના સર્વનામ સાંભળનાર છે પ્રથમ પુરુષ ઇઝ ઇક્વલ ટુ બોલનાર અને બીજો પુરુષ ઇઝ ઇક્વલ ટુ સાંભળનાર બની જાય છે તો અહીંયા તરત જ મેં જોયું કે બીજો પુરુષ છે અને કૃષ્ણ મુજબ ચેન્જીસ થશે અને બીજો પુરુષ હોવાને કારણે કૃષ્ણ મુજબ ચેન્જીસ થતો હોવાને કારણે અહીંયા વેન પછી સીધો શી પોઈન્ટ નંબર 2 ડબલ્યુ એચ ક્વેશ્ચન મૂક્યા પછી હું સીધે સીધો જઈશ કોની પાસે તો કે પ્રોનામ સર્વનામ અથવા તો કર્તા પાસે જો અહીંયા કે હું ગયો છું અહીંયા આ વિલ નું સીધો ગુડ નહીં કરો હું વેન પછી સીધો જાઉં છું કોની પાસે તો કે
કેમ તો કે પ્રથમ પુરુષના સર્વનામ બોલનાર ભણણી આઈ હો તો ચેન્જ અહીંયા કિશન મુજબતા યુઝ બીજો પોઈન્ટ કર્તાનો ફેરફાર કર્તામાં કર્મનો ફેરફાર કર્મમાં અને સંબંધનો ફેરફાર તો વેન મૂક્યા પછી હું સીધે સીધું કરતા મૂકીશ યુ જે છે કૃષ્ણ છે એટલું અહીંયા કરાવીશ વેન શી વિલનું રૂપાંતર અહીંયા હું બહુ જ નોર્મલી મૂડમાં રૂપાંતર કરીશ કેમ કે આપણે શીખી ગયા કે કેમ જે છે મૂડ બને શેરનું રૂપાંતર પણ મૂડ થાય વેલનું રૂપાંતર પણ મૂડ થાય મેનું રૂપાંતર માઇન્ડ થાય આ જોના જ પોસ્ટકમાં શીખી ગયા છે તો વેન મૂક્યા પછી હું સીધે સીધો ત્યાં જાઉં છું યુ પાસે યુ નો પેપર અહીંયા હું જોઉં છું કૃષ્ણ મુજબ થાય છે અને કૃષ્ણ મુજબ પેપર થયો હોવાને કારણે હું ત્યાં એને શીમાં કન્વર્ટ કરાવું છું મેં શી અને પછી વિલનું હું મૂળ બનાવી દઉં છું મેં શી મૂળ ગીવનું ગીવ જ રહેશે કેમ કે મૂળ આવી ગયું વિદ્યાર્થી મેં શિવ ગીવ પછી જો વિદ્યાર્થી મિત્રો નીચ તો મી પ્રથમ પુરુષ છે તેનો કિશન કરતાનો ફેરફાર કરતા કર્મનો જો કર્મમાં કિશન છોકરો છે એ એનો કર્મ હિમ બની જાય એની કર્મ મેં શિવ મૂળ ગીવ હિમ અને છેલ્લે હું કૃષ્ણાર્થી પૂર્ણ તો આની અંદર પોઈન્ટ કેવી રીતે હું પાડું છું સમજો વિદ્યાર્થી મિત્રો કે સૌ પ્રથમ મેં સેડ ટુ આસ્ક બનાવ્યું ને કિશન સેડ ટુ કૃષ્ણ ને કિશન આસ્ક કૃષ્ણ પોઈન્ટ નંબર ટુ હું સંયોજક તરીકે ધેટ નથી મૂકતો હું સંયોજક તરીકે વેન તો જ્યારે જ્યારે ડબલ્યુએચ ક્વેશ્ચનની અંદર સંયોજક મૂકવાનો હોય ત્યારે ધેટ ની મૂકે ડબલ્યુએચ ક્વેશ્ચન ઇટસેલ્ફ એટલે કે પોતે જ સંયોજક તરીકે આવી જાય છે એની અંદર ડબલ્યુએચ ક્વેશ્ચન પોતે જ સંયોજક તરીકે આવી જાય એટલે વેન યુ જે છે એ કૃષ્ણ માટે પ્રાણવશી પછી વધ્યું અહીંયા વિલ તો અહીંયા વિલ વધ્યું તો એનું મેં બનાવ્યું ગુડ વેન શી વિલ નું રૂપાંતર થયું અહીંયા ગુડ અહીંયા લખ્યું વેન પછી ડાયરેક્ટ કોઈ યુ પાસ ડાયરેક્ટ ગયો યુ પાસ યુ કોના માટે વપરાયો કૃષ્ણ માટે અને કૃષ્ણને મેં અહીંયા શી બનાવ્યું વિલ નું મેં અહીંયા ગુડ બનાવ્યું ગીવ નું ગીવ જ કેમ કે જો શેલ વિલ નું ઓડ કરનાકું કેમ નું ઓડ કરનાકું મેં નું માઇન્ડ કરનાકું તો નિયમ એમ કે જે મોડલ ઓફ થઈ પછી ક્રિયા રૂપ જાય પછી મી નું મેં રૂપાંતર કરનાકું હિમ કેમ તો કે કિશન પ્રમાણે છે અને પછી મટીરિયલ જ હા આપણે અહીંયા જોઈ શકીએ છીએ કે ડબલ્યુ એચ ક્વેશ્ચન મૂક્યા પછી આવું નથી કરવાનું વેન વુડ શી ગીવ હિમ આવું વાક્ય કરવાનું નથી એની જગ્યાએ વેન શી વુડ ગીવ હિમ મટીરિયલ એ પ્રકારનું વાક્ય બની જાય છે તો આ જ પ્રકારના વાક્યની આપણે પદ્ધતિ લખી નાખી વિદ્યાર્થી મિત્રો ડબલ્યુએચ ક્વેશ્ચન એની પદ્ધતિ અને એના વાક્ય નોન ડબલ્યુએચ ક્વેશ્ચન એની પદ્ધતિ એના વાક્ય એ રીતે આપણે વિચારવાનું તો આપણે જોઈએ સૌ પ્રથમ ફર્સ્ટ પોઈન્ટ સૌ પ્રથમ રિપોર્ટેડ વર્બ સેડ ટુ આસ્ક્ડમાં રૂપાંતર કરો આસ્ક્ડ ઇન્ટરોગેટેડ કે ઇન્ક્વાયર્ડમાં રૂપાંતર કરો અને કિશન આસ્ક્ડ કૃષ્ણ એટલે કે બોલનાર પ્લસ આસ્ક્ડ અથવા તો ઇન્ટરોગેટેડ અથવા તો ઇન્ક્વાયર્ડ પ્લસ સાંભળનાર તો જો સૌપ્રથમ રિપોર્ટેડ વર્બ સૌપ્રથમ રિપોર્ટેડ વર્બ સેડ ટુ જો સૌપ્રથમ આ સિસ્ટમ
જે હું અહીંયા લખું છું વિદ્યાર્થી મિત્રો એ તમારી નજર સામે જ આવી છે. સૌપ્રથમ રિપોર્ટેડ વર્બ, રિપોર્ટેડ વર્બ નું હું એવું ઈચ્છું છું કે અઠવાડિયે એક વિડીયો હોય તથા પાછળના વિડીયો એ ફરીવાર જોજો. સૌપ્રથમ રિપોર્ટેડ વર્બ સેડ ટુ, સેડ ટુ નું નેક્સ્ટ પોઈન્ટ આપણે જોઈએ.
સંયોજક તરીકે ધેટ આવતું નથી પરંતુ માત્ર ડબલ્યુએચ ક્વેશ્ચન આવે જો અહીંયા પ્રોસિજર લખું છું વિદ્યાર્થી અને આ પ્રોસિજર હું ઈચ્છું છું કે તમે બધાને યાદ રહી જાય તો જો સંયોજક તરીકે સંયોજક તરીકે ધેટ વપરાતું નથી સંયોજક તરીકે ધેટ વપરાતું નથી માત્ર ડબલ્યુએચ ક્વેશ્ચન વપરાય છે આની અંદર જ જોશું આગળ નોન ડબલ્યુએચ ક્વેશ્ચનમાં જોશું માત્ર ઇફ કે વેધર વપરાય છે માત્ર ડબલ્યુએચ ક્વેશ્ચન વપરાય માત્ર ડબલ્યુએચ ક્વેશ્ચન જ વપરાય છે સંયોજક તરીકે ધેટ વપરાતું નથી માત્ર ને માત્ર ડબલ્યુએચ ક્વેશ્ચન વપરાય છે આ એક બાબત ધ્યાન રાખજો કે આની અંદર સંયોજક તરીકે ધેટ વાપરી શકાતું નથી માત્ર ને માત્ર જો વપરાય છે તો એ ડબલ્યુએચ ક્વેશ્ચન જ વપરાય જેમ કે આપણે જોયું કે અહીંયા કિશન આસ કૃષ્ણ તમને અહીંયા ધેટ મૂક્યું નથી મેં એની જગ્યાએ મૂક્યું છે અહીંયા વેન લાલ પેન કરી બતાવું છું તમે જોયું આ વેન ને મૂક્યું છે અહીંયા ધેટ નથી અહીંયા મેં વેન હવે વેન પોઈન્ટ સંયોજક તરીકે WH ક્વેશ્ચન ને મૂક્યા પછી હું ક્યાં જઈશ તો કે સીધો કરતા પાસે જઈશ જો પહેલા મેં શું કર્યું સેટ ટુ નો આસ સ્ટેપ નંબર 1 ઈ ચડી ગયો પછી બોલનાર આસ સાંભળનાર સ્ટેપ 2 ચડી ગયો સ્ટેપ 3 સંયોજક તરીકે ધેટ ને WH ક્વેશ્ચન ત્રણ સ્ટેપ નું ચડી ગયું ચોથા નંબરના સ્ટેપની અંદર WH ક્વેશ્ચન મૂક્યા પછી સીધે સીધો કરતા પાસે જવાનું કે કરતાનો બોલનાર અને સાંભળનાર મુજબ બદલાવ છો કે કેવો બદલાય છે કે બોલનાર અને સાંભળનાર મુજબ કરતા અગત્યનો ભાગ ભજવે છે તો અહીંયા આપણે જોઈએ છીએ કે સંયોજક તરીકે WH ક્વેશ્ચન મૂક્યા પછી તો જુઓ નેક્સ્ટ પોઈન્ટ આપણે જોશું સંયોજક તરીકે સંયોજક તરીકે WH ક્વેશ્ચન મૂક્યા પછી જો તો સંયોજક તરીકે WH ક્વેશ્ચન મૂક્યા પછી કર્તાને બોલનાર અને સાંભળનાર મુજબ બદલાય જો પ્રથમ પુરુષનો સર્વનામ હશે એટલે કે કર્તા હશે તો બોલનાર પ્રમાણે જ અને બીજા પુરુષના કર્તા હશે તો એનો ફેરફાર હંમેશા સાંભળનાર મુજબ કરવામાં આવે છે પ્રથમ પુરુષના કર્તાનો ફેરફાર બોલનાર મુજબ અને બીજા પુરુષના કર્તાનો ફેરફાર સાંભળનાર મુજબ થયો તો સંયોજક તરીકે WH ક્વેશ્ચન મૂક્યા પછી કર્તાનો બોલનાર તેમજ બોલનાર તેમજ સાંભળનાર મુજબ સાંભળનાર મુજબ બોલનાર તેમજ સાંભળનાર મુજબ ફેરફાર કરી દેવાનો સંયોજક તરીકે WH ક્વેશ્ચન મૂક્યા પછી કર્તાનો
બોલનાર તેમજ સાંભળનાર મુજબ ફેરફાર કરે ફેરફાર કરીને આ ધ્યાન એટલે મેં શું કહ્યું જો વિદ્યાર્થી કિશન આસ કૃષ્ણ વેન મૂક્યા પછી હું સીધો કોની પાસે ગયો કરતા પાસે મેં જોયું એ યુ છે તેનું મેં સાંભળનાર પ્રમાણે બેઠું સાંભળનાર કૃષ્ણ છે છોકરી છે તમે એનો શી કહ્યું કરતા મૂક્યા પછી મેં વિલ નું વુડ ગીવ કર્યું તો જો કરતાનો કરતાને બોલનાર તેમજ સાંભળનાર પૂછે ફેરવીને મૂક્યા પછી સાંભળજો ક્રિયાપદ પ્લસ અન્ય શબ્દ મૂકવાથી ડાયરેક્ટ સ્પીચ ઇનડાયરેક્ટ સ્પીચ પ્રશ્નાર્થમાં બને છે અમારે તમને બરાબર મગજ તો ગુસાવો છે અને વાક્ય હજી તમને આપી સુધા તો જો હજી હું આ જ પોઈન્ટને બીજી વાર લઈ કે હું કેવી રીતે લઉં છું તો જો નેક્સ્ટ પોઈન્ટ કરતાને કરતાને બોલનાર તેમજ સાંભળનાર મુજબ મૂકી સાંભળનાર મુજબ મૂકી કરતાને બોલનાર તેમજ સાંભળનાર મુજબ મૂકી ક્રિયાપદ પ્લસ કર્મ મૂકવાથી ક્રિયાપદ પ્લસ કર્મ અથવા ક્રિયાપદ પ્લસ અન્ય શબ્દો મૂકવાથી અન્ય શબ્દો મૂકવાથી આઈએનડીએસપી બને છે આઈએનડીએસપી બને આ પોઈન્ટ ખાસ ધ્યાન રાખજો કે કર્તાને બોલનાર તેમજ સાંભળનાર મુજબ મૂકી ક્રિયાપદ પ્લસ અન્ય શબ્દ મૂકવાથી આઈએનડીએસપી એટલે ઇનડાયરેક્ટ સ્પીચ બની જાય છે તો આ રીતે આપણે જોઈએ છે ઇનડાયરેક્ટ સ્પીચ પ્રશ્નાર્થ વાક્ય રચનાનું બને છે એનો હું સૂત્ર લખી દઈશ મિત્રો અને આ જે છે એ પ્રોસિજર ને હું એવું ઈચ્છું છું કે WH ક્વેશ્ચન પ્રમાણે આખી પ્રોસિજર તમારે સમજી લેવાની છે અને પછી હવે આપણે WH ક્વેશ્ચન વાક્ય જોઈએ છે અને વાક્યના આધારે ફરીવાર નિયમોને આપણે ધ્યાન રાખશું તો આખું સૂત્ર આ રીતે બને છે સૌ પ્રથમ બોલનાર આવે છે ત્યારબાદ આસ્ક ઇન્ટ્રોગેટેડ અથવા ઇન્ક્વાયર્ડ આવે છે ત્યારબાદ સાંભળનાર આવે છે તો જો એ સૂત્ર હંમેશા આ રીતે બને છે સૌ પ્રથમ બોલનાર પ્લસ આસ્ક અથવા તો ઇન્ટ્રોગેટેડ અથવા તો ઇન્ક્વાયર્ડ પ્લસ સાંભળનાર પ્લસ WH ક્વેશ્ચન પ્લસ કર્તા પ્લસ ક્રિયાપદ પ્લસ અથવા તો અન્ય શબ્દો હજી હું એક ઉદાહરણ આપું છું અન્ય શબ્દ અને એક એક એ ઉદાહરણને આપણે અહીંયા જે લખ્યું છે એની સાથે મેળવતા છે તો આ WH ક્વેશ્ચન નક્કી પ્રોસિજર છે કે
સૌ પ્રથમ બોલનારાય બરાબર જોઈ લેજો. હવે આના હું તમને પાંચ ઉદાહરણ તમને જ કરીને સમજાવીશ કે આ રીતે બનીએ છે. આના જ પાંચ ઉદાહરણ અને પછી ધીમે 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 આપણે નોન ડબલ્યુ એચ ક્વેશ્ચન તરફ જઈશું. તો બોલનાર પ્લસ આસ્ક ઇન્ટ્રોગેટે ઇન્ક્વાયર કરીને ત્યારબાદ આપણે જોઈએ છે સાંભળનારી. તો બોલનાર પ્લસ આસ્ક ઇન્ટ્રોગેટે ઇન્ક્વાયર પ્લસ સાંભળનાર ત્યારબાદ જોઈએ છે સંયોજક તરીકે ડબલ્યુ એચ ક્વેશ્ચન મૂક્યા પછી કરતા ક્રિયાપદ અને અન્ય શબ્દો માંથી આખી આખી રચના બની જાય છે. હું ફરીવાર આ વાક્યનું રિવિઝન કરીને બીજું વાક્ય તમારી સમક્ષ લખું છું. જો કિશન સેડ ટુ કૃષ્ણ વેન વિલ યુ ગિવ મી મટીરિયલ, આવું વાક્ય છે. વેન વિલ યુ ગિવ મી મટીરિયલ, તો કિશન હવે સેડનું આસ્ક ઇન્ટરોગેટેડ હતું તે ઇન્ક્વાયર પણ કે તમારે કહ્યું કિશન ઇન્ટરોગેટેડ કૃષ્ણ, કિશન ઇન્ક્વાયર્ડ કૃષ્ણ, કિશન આસ્ક્ડ કૃષ્ણ. થઈ ગયું વિદ્યાર્થી મિત્રો? હવે જો બોલનાર પ્લસ આસ્ક પ્લસ સાંભળનાર મૂક્યા પછી જો અહીંયા ધ્યાન રાખજો સંયોજક તરીકે શું વપરાતું નથી મારી સાથે બોલો, તો કે સંયોજક તરીકે ધેટ વપરાતું નથી. આ પ્રકારની રચનાની અંદર સંયોજક તરીકે ધેટ વપરાતું નથી. માત્ર અને માત્ર શું વપરાય છે બોલો મારી સાથે? અહીંયા તમે પોઈન્ટ મૂકો છો ડબલ્યુ એચ ક્વેશ્ચન જ. એટલે સંયોજક તરીકે ડબલ્યુ એચ ક્વેશ્ચન મૂક્યા પછી એટલે જોજો હવે ખાસ ધ્યાન રાખજો કિશન આસ્ક કૃષ્ણ ધેટ નહીં બોલો, આની અંદર વેનનો ઉપયોગ કરજો એટલે વેન જ મૂકીશ. હવે સંયોજક તરીકે ના વેન મૂક્યા પછી હું કોની પાસે ડાયરેક્ટ જાઉં છું બોલો? કરતા પાસે. તમારે પરીક્ષામાં વેન વુડ શી નથી કરવાનું, વેન શી વુડ કરવાનું. કરતા અને ક્રિયાપદને આ ઉલટા આ બાજુ કરતા જા પર ક્રિયાપદ છે, કરતા આગળ લઈ જાય ક્રિયાપદને પાછળ. જ્યારે ઇનડાયરેક્ટ સ્પીચ તમે બધા કરો છો ત્યારે. તો અહીંયા આપણે જોઈએ કિશન આસ્ક કૃષ્ણ વેન શી વુડ થઈ જાય છે. યુ છે કૃષ્ણ માટે વપરાણ, તો યુ કૃષ્ણ માટે વપરાણ માટે અહીંયા શી થઈ ગયું, વેન શી વુડ ગીવ થઈ ગયું. પછી જો એ મી છે તો એ કિશન માટે વપરાણ અને હિમ મટીરિયલ. એટલે જો કરતા ને બોલનાર તેમજ સાંભળનાર મુજબ મૂકી એટલે કે એના મુજબ ફેરફાર કરી ક્રિયાપદ દસ એટલે વે શી મૂક્યા પછી વોડ ગીવ હિમ મટીરિયલ મૂકવાથી આખે આખું વાક્ય રચના બની જતું હોય છે. જેમે મૂક્યા પછી શી વુડ ગીવ, શી મૂક્યા પછી વુડ ગીવ હિમ મટીરિયલ એટલે સીધે સીધું વેન મૂક્યા પછી હું કરતા પાસે ગયો પછી વિલનું મેં વુડ ગીવ કરીને મી છે કિશન માટે વપરાય તો હિમ કરીને અને પછી મટીરિયલ કરીને. આ બોલનાર પ્લસ આસ ઇન્ટરોગેટેડ ઇન્ક્વાયર પ્લસ સાંભળનાર પ્લસ ડબલ્યુ એચ ક્વેશ્ચન પછી કરતા ને બોલનાર અને સાંભળનાર મુજબ બદલીની અને મૂક્યા પછી સીધે સીધું ક્રિયાપદ પ્લસ કર્મ કરવાથી પ્રશ્નાર્થ વાક્ય રચના બની જાય છે. એક વાક્ય આપણે જોયું છે, હું અહીંયા લખું છું લાલ પેનથી લખું છું. પરેશ સેડ ટુ પરિતા, પરેશ સેડ ટુ પરિતા, વાય વાય ડુ યુ પરેશ સેડ ટુ પરિતા, કોમા પછી મેં ઇન્વર્ટેડ કોમા પરેશ
said to Parita, लाल पेन ने नहीं पूछे हैं, DSP ने अंदर जो जो तबले, अर्थी लाल पेन ने DSP के ऊपर से ड्रूप परिता, अबे जारे में ये लाल पेन ने परेस से तो परिता लक्की हो चे, इमा परेस जे चे ए बोलना आ रचे, सेड टू जे चे ए वास्तव में एक रिपोर्टेड वर्ब चे, अने અહીંયા આપણે જે પરિતા જે છે એ સાંભળનાર છે ઇન્વર્ટેડ કોમાની અંદર આપણે જોઈએ તો વાય ડુ યુ રીડ ન્યૂઝપેપર Why do you read newspaper? Emma, what you need? Inverted Omani and Prakar Jabir, why do you read newspaper? E Tamaru, WH question ni Madhati Banyuch. Why do you read newspaper? Paris said to Parita. Have IMDSP માં રૂપાંતર કરવાનું આવે છે ત્યારે પરેશ આસ્ક પરિતા એમ બની જાય છે પરેશ આસ્ક પરિતા આ યાદ રાખો મિત્રો અહીંયા સૌપ્રથમ હું ફેરફાર કરીશ બનન તો કે સેડ જો અહીંયા બ્લુ પેન થી પ્રિન્ટ લખું છું IMDSP એ લાલ પેન થી લખું છું પણ જો હું બ્લુ પેન થી બતાવું છું IMDSP બરાબર જો તો પરેશ આઈએમડીએસપી એટલે ઇનડાયરેક્ટ સ્પીચ પરેશ આસ્ક પરિતા એમ બની જાય છે તો પરેશ આસ્ક પરિતા પરેશ આસ્ક પરિતા જો મિત્રો હવે હું સંયોજક તરીકે આ ધેટ નહીં પણ આ જે વાય છે એનું જેમ છે તેમ કીધું એમ સર્કલ કરું છું બ્લુ પેન આ સંયોજક છે ત્યારે તો હું સંયોજકને હું જેમ છે તેમ મૂકી દઈશ હું એમાં ધેટ કરવા નથી જતો પરંતુ સંયોજક જે છે તે હું જેમ છે તેમ મૂકી દઉં તો પરેશ આસ્ક પરિતા કર્યા પછી વાય નો જેમ છે તેમ વાય પછી મારી પાસે વધે છે શું બોલો ચાલો હું ખસી જાઉં વાય ડુ યુ રીડ ન્યૂઝપેપર એટલું જોઈ લીધું વાય ક્યાં પછી સીધો કરતા પાસે જઈશ કરતા એટલે યુ એ પરિતા બની તો વાય વાય નો ક્યાં પછી હું સીધો જાઉં છું કરતા પાસે તો યુ પરિતા થઈ ગયું શી હવે વાક્યનો કાળ કયો છે Do you read newspaper? એ સાદો વર્તમાનકાળ છે એ સાદા વર્તમાનકાળનો હંમેશા સાદા ભૂતકાળમાં રૂપાંતર થઈ જાય છે Why she read newspaper? એટલે જો યુ જે છે એ અહીંયા પરિતા થઈ જાય છે એટલે Why she read newspaper થઈ જાય છે Why she read Why she read newspaper? M બની જતું હોય છે. Why she read newspaper? આવા પ્રકારની આખી રચના બની જાય છે કે why મૂક્યા પછી why she read newspaper M બની જતું હોય છે. તો આ ask મૂક્યા પછી આપણે જોઈએ છીએ સંયોજક તરીકે ધેટ લાગતું નથી પરંતુ WH question જ મૂક્યા પછી WH question જ મૂકી દેવાનું હોય છે અને WH question મૂક્યા પછી કરતા ક્રિયાપદ અને કર્મ મૂકવાથી આ રીતે ઇન્ટ્રોગેટિવ સેન્ટેન્સમાં WH question સાથે જે રચના થયો એ રચના ઇનડાયરેક્ટ સ્પીચ બની જતું હોય છે વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણે જોઈએ છીએ વિદ્યાર્થી મિત્રો કે
કે ડાયરેક્ટ સ્પીચમાંથી ઇનડાયરેક્ટ સ્પીચમાં રૂપાંતર કરીએ તો પહેલા વેળા તમારી સમક્ષ આ વાક્ય હતું એ વાક્યને કઈ રીતે કર્યું એની આ પ્રોસિજર બતાવી છે કે આ રીતે જો એ વાક્યને કરીશ અને ત્રીજા નંબર એ જ પ્રોસિજરથી મેં તમને બીજું ઉદાહરણ બતાવ્યું છે નેક્સ્ટ વિડીયોની અંદર આ ડબ્લ્યુએચ ક્વેશ્ચનના વાક્ય બીજા બે ત્રણ વાક્ય દ્વારા ઉદાહરણ આપીને નોન ડબ્લ્યુએચ ક્વેશ્ચનનું ઉદાહરણ અને નોન ડબ્લ્યુએચ ક્વેશ્ચનની પ્રોસિજર કરશું થેન્ક યુ